પાણીના શોષણની સાથે સંકળાયેલા છે, એવી જ રીતે ગાંઠાદાર મૂલાંગો પાણીના શોષણ સાથે તો સંકળાયેલા જ છે, પરંતુ એ ભેજ શોષણ અને સંગ્રહ કરવાનું કામ પણ કરે છે. આ રીતે સ્થાપન શોષણ માટેના કાર્યો મૂલાંગોને ફાળવાયેલા છે. ત્યારબાદ હવે આપણે સુકાઈ થેલસ જે છે એની વિગતવાર આપણે ચર્ચા કરીએ. નેક્સ્ટ સ્લાઇડની અંદર આપણે જોઈએ કે સુકાઈ જે છે એનું સ્ટ્રક્ચર કેવું છે. તો બાહ્ય રચનામાં મિત્રો મેં આપને જણાવ્યું કે સુકાઈનો જે પૃષ્ઠ દેખાવ છે, પૃષ્ઠ દેખાવ રંગે લીલો છે અને વક્ષ દેખાવ પર મૂલાંગો છે. બાકીનો જે મધ્ય ભાગ એ કેવો હશે એ આપણે જાણવું જરૂરી છે. તો અહીંયા જ્યારે સેક્શનનો વર્ટિકલ ટ્રાન્સફર સેક્શન જ્યારે લેવામાં આવે છે સુકાઈનો, ત્યારે VTSની અંદર આપણને આ પ્રમાણે આકૃતિમાં રચના છે એ પ્રમાણે જોવા મળે. મિત્રો અહીંયા બે પોર્શન કે બે ભાગ આપણને જુદા જુદા જોવા મળે છે. એમાં ઉપરનો જે ભાગ છે પ્રદેશ, એ રાઇટ હેન્ડ સાઈડ ઉપર લાંબી લીટીની બાજુમાં લખેલું છે કે પ્રકાશ સંશ્લેષી વિસ્તાર છે, ફોટોસિન્થેટિક રિજિયન છે, અને નીચેનો જે રિજિયન છે એને સ્ટોરેજ રિજિયન કહેવામાં આવે છે, જેમાં સંગ્રાહક પ્રદેશ તરીકે એ ભાગ ઓળખાય છે. ફોટોસિન્થેટિક રિજિયન પ્રકાશ સંશ્લેષણનું કામ કરે. હવે આ બંને પ્રદેશો જે છે એ પ્રદેશો અધિસ્તરથી ઘેરાયેલા છે. સૌથી ઉપર ડાબી બાજુએ નામકરણમાં અપર એપિડર્મિસ લખેલું છે, જે ઉપરનું અધિસ્તર દર્શાવે છે, ઉપરી અધિસ્તર કહેવાય છે. એ મૃદુતક કોષોના પીપ જેવા લાંબા કોષોનું બનેલું હોય અને એ અધિસ્તર સળંગ ન હોતા થોડે અંતરે એર પોર કે હવાદાર છિદ્ર ધરાવે છે. એમાં મિડલ પોર્શન જે છે મધ્ય ભાગમાં એર પોર બતાવેલું છે અને એર પોરની નીચે એર ચેમ્બર છે. જમણી બાજુના કોર્નર ઉપર જે નામકરણ છે એર ચેમ્બર, તો એર ચેમ્બર આપણને જમણી બાજુએથી જે લીટી કરેલી છે નામકરણમાં ત્યાં જોવા મળે છે. હવે એ જ આકૃતિની અંદર આપણે જોઈએ કે પેલું જે એર ચેમ્બર છે, એર ચેમ્બરની ઉપર એર પોર છે, જેની આગળ આપણે રચના તમને મેં સમજાવી. એ એર પોર હવાના અવર જવર માટેનું કામ કરે. ત્યાં નીચે તમે જોઈ શકો છો ખાલી જગ્યા છે. પ્રકાશ સંશ્લેષણના તંતુઓ વિકાસ પામેલા નથી, કારણ કે હવાની અવર જવર માટે જગ્યા જોઈશે. બીજો જે વિસ્તાર છે એ પ્રકાશ સંશ્લેષણીય પ્રદેશ. તો આ વિસ્તારના કોષો ગોળાકારના મૃદુતક પેશી ધરાવતા કોષો છે અને શાખિત પ્રકારના તંતુઓ ધરાવે છે. આ સમગ્ર તંતુઓ જે છે એ બધા ખીચોખીચ નથી ગોઠવાયેલા, પરંતુ સ્પેસ કે અવકાશ ધરાવતા જોવા મળે. બાજુની એનલાર્જ આકૃતિની અંદર આપ મિત્રો પોઇન્ટરથી જોઈ શકો છો કે દરેક મૃદુતક કોષની અંદર ટપકા સ્વરૂપે દર્શાવેલો હરિતકણ છે. એવા અસંખ્ય હરિતકણો આવેલા છે જે પરિઘ બાજુએ ગોઠવાયેલા હોય છે. અને આવા પ્રકાશ સંશ્લેષણીય શાખિત પ્રકારના તંતુઓ પોતાની વચ્ચે થોડી જગ્યાઓ પણ રાખે છે, જેથી કરીને પ્રકાશ સંશ્લેષણની પ્રક્રિયાથી ઉત્પન્ન થતા વાયુઓની આપલે પણ આસાનીથી થઈ શકે. અંતિમ સ્તર જે છે નીચેનું, એ અંતિમ સ્તર મૃદુતક પેશીને બનેલી હરિતકણોત્તક પેશી જે છે એનું છેલ્લું અને પછીનો વિસ્તાર છે સંગ્રાહક પ્રદેશ. તો મિત્રો આ લાંબો વિસ્તાર જે છે એ લાંબો વિસ્તાર સંગ્રાહક પ્રદેશ તરીકે ઓળખાય છે. એનું નામ છે તેવા તેના ગુણ છે. એ પ્રકાશ સંશ્લેષણ દ્વારા જે ખોરાક બનાવવામાં આવે છે, સ્ટાર્ચ વગેરે, એ ખોરાકનો સંગ્રહ આ વિસ્તારમાં થાય છે. આ વિસ્તારના કોષો બહુકોણીય આકારના છે, મૃદુતક પેશીથી બનેલા છે અને આંતરકોષીય અવકાશ ધરાવતા નથી, એટલે કે ખીચોખીચ ગોઠવાયેલા જોવા મળે છે. જ્યારે સ્ટાર્ચની ઉત્પત્તિ થાય ત્યારે તે નીચેના વિસ્તારમાં ગતિ કરે છે, પ્રસરણ કરી અને નીચે ગોઠવાય છે. એટલે આ બધા જ જે કોષો છે તેમાં મંડકણો, સ્ટાર્ચના કણો પણ આવેલા છે અને એ ખોરાકની જ્યારે જરૂર પડે વનસ્પતિને ત્યારે ફરીથી એ ખોરાકનું વિઘટન કરી એમાંથી શક્તિ પ્રાપ્ત કરે અને વૃદ્ધિ અને વિકાસના કાર્યોમાં આ ખોરાક વપરાય છે. નીચેનું જે સ્તર છે મૃદુતકનું, એને આપણે લોઅર એપિડર્મિસ કે અધિસ્તર તરીકે ઓળખાવીશું. આ જે સ્તર છે તે જમીનની તરફ રહેલું છે. મૃદુતક પેશીનું એક જ સ્તરનું બનેલું છે અને જમીનને ટચ થયેલું હોય. એ જ સ્તરમાંથી, એ જ સ્તરના કોષોમાંથી કેટલાક કોષો લાંબી વૃદ્ધિ કરે છે બહારની બાજુએ અને મૂલાંગોની રચના કરે છે. આ મૂલાંગો બે પ્રકારના છે, જેમાં સાદા મૂલાંગો અને ગાંઠાદાર મૂલાંગો આવે. અને મિત્રો સલ્કની ઉત્પત્તિ પણ આ જ અધિસ્તરમાંથી થયેલી જોવા મળે છે. તો સુકાઈ જે છે એ સુકાઈ વિવિધ વિસ્તારોમાં ફેલાયેલું અને અંદરની બાજુએ ખૂબ જ માંસલ આ મૃદુતક પ્રકારના જે કોષો છે એ મૃદુતક પ્રકારના કોષોને કારણે જોવા મળે છે. તો પ્રકાશ સંશ્લેષણીય વિસ્તાર પ્રકાશ સંશ્લેષણ કરે, સંગ્રાહક વિસ્તાર સંગ્રહ કરે. બંને અધિસ્તરો ઉપરથી અને નીચેથી એને બંને બાજુથી આકાર આપવાનું કામ કરે છે. ત્યાર પછીની આપણે મિત્રો આગળ સ્લાઇડ જોઈએ અભ્યાસની અંદર. તો રિપ્રોડક્શન જે છે એ રિપ્રોડક્શનની વાત કરું તો સામાન્ય રીતે જે પ્લાજિયોકાસ્મા છે એના જીવનચક્રમાં બે અવસ્થા મુખ્ય હોય છે. મિત્રો અહીંયા
જે બે અવસ્થા મુખ્ય હોય છે એની અંદર એક અવસ્થા છે એને આપણે કહીએ છીએ જન્યુજનક અવસ્થા અને બીજી અવસ્થાને કહીએ છીએ બીજાણુજનક અવસ્થા. તો જન્યુજનક અવસ્થા છે તે ખૂબ લાંબી છે, લાંબો સમયકાળ દર્શાવે છે અને એ સુકાઈ જે તમને આગળ મેં બતાવ્યું એ પ્રમાણે સુકાયક સ્વરૂપ છે અને સુકાઈ દ્વારા એની વૃદ્ધિ અને વિકાસ થાય એ જન્યુજનક અવસ્થા છે. જન્યુજનક અવસ્થા જ્યારે પૂરી થાય ત્યારે બીજાણુજનક અવસ્થા શરૂ થાય છે. અહીંયા આપણે રિપ્રોડક્શનની વાત કરીએ તો પ્લેજિયોકાસ્મા જે છે એ પ્લેજિયોકાસ્માની અંદર વાનસ્પતિક અને લિંગી એવા બંને પ્રકારના પ્રજનન જોવા મળે છે. વેજીટેટિવ રિપ્રોડક્શન એન્ડ સેક્સ્યુઅલ રિપ્રોડક્શન મેથડ અહીંયા જોવા મળે છે. સામાન્ય રીતે વેજીટેટિવ રિપ્રોડક્શન છે વાનસ્પતિક પ્રજનન એ બધી જ વનસ્પતિઓની માફક અહીંયા પણ જોવા મળતું હોય છે, પણ પ્લાજિયોકાસ્માની અંદર થોડુંક જુદા પ્રકારે જોવા મળે છે. જેમ કે પ્લાજિયોકાસ્માનું સુકાઈ હોય એ સુકાઈના અગ્રભાગે એક આગંતુક કલિકા ઉત્પન્ન થાય છે. એ આગંતુક શાખા તરીકે ઓળખાય અને આગંતુક શાખા તરીકે વૃદ્ધિ અને વિકાસ પામે અગ્રબાજુએથી અને એ પછી જમીન ઉપર ખરી પડે છે અને જમીન ઉપર ખરી પડ્યા પછી છૂટા પડ્યા પછી તે જમીનની સાથે સંપર્કમાં આવીને પહેલાં મૂલાંગો ઉત્પન્ન કરે અને ત્યાં એનું સ્થાપન થાય અને પાણીનું શોષણ થઈ અને નવો સુકાઈ બનાવે છે. આ એડવેન્ટિશિયસ જે બ્રાન્ચ છે, આગંતુક શાખાઓ એ અહીંયા જોવા મળે. જ્યારે બીજા પ્રકારનું જે પ્રજનન છે એ સેક્સ્યુઅલ રિપ્રોડક્શન છે. અને સેક્સ્યુઅલ રિપ્રોડક્શનમાં ખાસ કરીને બે પ્રકારના સેક્સ્યુઅલ રિપ્રોડક્ટિવ અંગો ઉત્પન્ન થાય છે. તો દ્વિઅંગી જે વનસ્પતિઓ છે એમાં ખાસ કરીને પ્લાજિયોકાસ્મા હોમોથેલિક છે. હોમોથેલિક એટલે એક જ પ્રકારનું જે સુકાઈ હોય એની અંદર બંને પ્રકારના પ્રજનન અંગો ઉત્પન્ન થયેલા હોય એવી એક સ્પીસીસ પ્લાજિયોકાસ્મા એપેન્ડિક્યુલેટમ છે. જ્યારે બીજું પ્રકારનું સુકાઈ હિટ્રોથેલિક એટલે એમાં નર અને માદા પ્રજનન અંગો જુદા જુદા સુકાઈ ઉપર ઉત્પન્ન થતા હોય છે. એ ખાસ કરીને પ્લેજિયોકાસ્મા આર્ટિક્યુલેટમ નામની જે સ્પીસીસ છે એની અંદર જોવા મળે. એટલે હોમોથેલિક અને હિટ્રોથેલિક બંને પ્રકારની વનસ્પતિઓ પ્લાજિયોકાસ્મામાં છે. એક જ સુકાઈ ઉપર બંને પ્રજનન અંગો ઉત્પન્ન થાય અથવા તો જુદા જુદા સુકાઈ ઉપર ઉત્પન્ન થાય છે. પ્લાજિયોકાસ્માની અંદર ઉત્પન્ન થતા પ્રજનન અંગો જે છે એ એના સ્પેશિયલ નામ સાથે જોડાયેલા છે અને એને રિસેપ્ટેકલ તરીકે ઓળખવામાં આવે છે. વિશિષ્ટતા અહીંયા એ છે કે સામાન્ય રીતે આપણે દ્વિઅંગીમાં અત્યાર સુધી જે ભણ્યા છીએ એમાં પ્રજનન અંગોની જ્યારે વાત કરીએ ત્યારે આપણે એમાં નર પ્રજનન અંગને આપણે પુંજન્યુધાનિધર અને સ્ત્રીજન્યુધાનિધર એવા નામોથી નવાજીએ છીએ. જ્યારે પ્લેજિયોકાસ્માની જ્યારે વાત કરું તો એની અંદર નર રિસેપ્ટેકલ અને માદા રિસેપ્ટેકલ એવા બે નામથી એને નવાજવામાં આવે છે. એ એની વિશિષ્ટતા છે, મેલ રિસેપ્ટેકલ અને ફિમેલ રિસેપ્ટેકલ. હવે આપણે એની આગળની સ્લાઇડ જોઈએ અને એની વિશિષ્ટ રચનાઓ કેવી છે એ જોઈએ. સામાન્ય રીતે મેલ રિસેપ્ટેકલ જે છે નર પ્રજનન અંગ છે એ અગ્રભાગે ઉત્પન્ન થતો હોય છે, પણ અહીંયા અગ્રીય કોષો છે તે ભાગ લેતા નથી. શામાં? નર રિસેપ્ટેકલના કે મેલ રિસેપ્ટેકલની ઉત્પત્તિમાં ભાગ લેતા નથી, પરંતુ એના ડેરિવેટિવ્સ જે કોષો હોય છે, પાછળના વ્યુત્પન્ન કોષો હોય એ વ્યુત્પન્ન કોષો મેલ રિસેપ્ટેકલના નિર્માણ કરવામાં મદદરૂપ થાય છે. આ મેલ રિસેપ્ટેકલની ઉત્પત્તિ સતત કોષ વિભાજન થઈ અને એ અગ્રીય ખાંચથી ચેજ નીચેના ભાગે ઉત્પન્ન થાય. જ્યારે અગ્રીય વર્ધનશીલ કોષો પોતાની આગળ વૃદ્ધિ ચાલુ જ રાખે એના પરિણામે શું થાય કે અગ્રીય વૃદ્ધિ અટકતી નથી અને મેલ રિસેપ્ટેકલ જેવા પ્રજનન અંગોનું નિર્માણ પણ થાય છે. એટલે અગ્રીય બાજુથી થોડા નીચે હવે જ્યારે વાનસ્પતિક વૃદ્ધિ ચાલુ હોય ત્યારે પેલું સુકાઈ આગળ ને આગળ વધે જાય. એટલે પેલા નર રિસેપ્ટેકલ છે એનું સ્થાન મધ્યમાં આવે છે. ધીમે ધીમે સુકાઈની ઉપર મધ્યની અંદર આપણને આ મેલ રિસેપ્ટેકલ જોવા મળે અને એ મેલ રિસેપ્ટેકલ જે છે એ ઘોડાની નાળ જેવા આકારના હોય અને અંદર ખૂંપેલા હોય. આકૃતિની અંદર આપ જોઈ શકો કે સામાન્ય રીતે એક કોષ છે એની બંને બાજુએ વૃદ્ધિ થાય એટલે આપણને એ ઘોડાની નાળ જેવો આકાર બનાવતો હોય તેવો લાગે અને આખું રિસેપ્ટેકલ છે તે અદંડી પ્રકારનું છે અને સુકાઈની અંદર ખૂંપેલું હોય અંદરની તરફ, એટલે લંબગોળ કપ જેવી રચના આપણને જોવા મળે છે. કેટલાક વૈજ્ઞાનિકોના મત પ્રમાણે એવું કહેવાય છે કે આ જે રિસેપ્ટેકલ છે એ રિસેપ્ટેકલ બંને બાજુએ કોષોના વિભાજનના કારણે ઉત્પન્ન થાય છે અને કેટલાક વૈજ્ઞાનિકો એવું માને છે કે એ બંને પ્રકારના વિભાજનને બદલે માત્ર એક કોષમાંથી એનો ચોક્કસ આકાર જે છે એ આકારનું સર્જન થાય છે. એટલે આવા મતભેદો વૈજ્ઞાનિકોની અંદર છે, પરંતુ એની સાબિતી હજુ સુધી આપણે જાણી શક્યા નથી. પરંતુ એનો વિકાસ ઘોડાની નાળ જેવો થાય. અદંડી રચના હોવાને લઈ અને એ સુકાઈની બહાર માત્ર ઉપસેલી ખાંચ જેવી રચના જોવા મળતી હોય, બાકીનો મોટો ભાગ અંદર હોય છે. આપણે જેમ આઇસબર્ગની વાત કરીએ છીએ મિત્રો એ ટાઈપનું છે. આઇસબર્ગની ટોચ પાણીની ઉપર દેખાય પણ એનો બાકીનો ભાગ 80% નીચે પાણીમાં હોય એના જેવું છે. મેલ રિસેપ્ટેકલ માત્ર ઉપર આપણને ઉપસેલી નાનકડી ફોલ્ડી જેવી રચના દેખાય પણ એનો સમગ્ર ભાગ નીચેની તરફ હોય છે. આ મેલ રિસેપ્ટેકલની અંદર
પૂજન્યુ ધાની જે છે બાજુની આકૃતિ છે એ પૂજન્યુ ધાનીનું કોટર આવેલું છે અને એ કોટરની અંદર લંબગોળ આકારની પૂજન્યુ ધાની વિકાસ પામે છે. સૌથી નીચેથી મિત્રો આપણે નામકરણ જોતા જઈએ તો એન્થેરેડિયલ સ્ટોક જે છે એ બહુકોષીય પ્રકારનો ખૂબ જ નાનો દંડ છે જે 3 થી 4 કોષોનો બનેલો છે અને સુકાઈની અંદર ખૂંપેલો છે અને વિકાસ પામતી પૂજન્યુ ધાનીઓ અને પોષક પદાર્થો અને પાણી જે છે એની જરૂરિયાતોને પહોંચી વળવા માટે એ દંડની રચના થયેલી છે. સેકન્ડ જે નામકરણમાં એન્થેરિડિયમ ઓવલ શેપ અથવા તો લંબગોળ જેવા આકારનું બનેલું એક આખું ચેમ્બર છે અને ચેમ્બરની અંદર એમાં પૂજન્યુના કોષો આવેલા હોય, પરંતુ એની જે દિવાલ છે એ દિવાલ મૃતક પેશીના લંબગોળ આકારના કોષોથી બનેલી જોવા મળે છે. ત્યારબાદ જે એન્થેરેડિયલ સેલ્સ છે એ બધા આ લંબગોળ રચનાની અંદર આવેલા છે, જેને આપણે પૂજન્યુ માતૃકોષ તરીકે ઓળખાવીશું. અને આ પૂજન્યુ માતૃકોષો જે છે એ માતૃકોષો સમૂહમાં વિભાજન પામે છે, અર્ધીકરણથી વિભાજન થાય અને એના કારણે એકકીય પ્રકારના અસંખ્ય કોષ કેન્દ્રો અસ્તિત્વમાં આવે અને દરેક કોષ કેન્દ્રો પોતાની આસપાસ કોષ રસ, કોષ કેન્દ્ર, કોષ દિવાલ ધરાવે છે અને નાના નાના કોષોની અંદર અસંખ્ય આવા પૂજન્યુ માતૃકોષો જે છે એ પૂજન્યુ માતૃકોષો આવેલા હોય. સમગ્ર રચના જેકેટની અંદર એ રક્ષાયેલી છે. જેકેટનું આવરણ એટલે કે જે પૂજન્યુ ધાનીનું જેકેટ આવરણ છે એ મજબૂત હોય એટલે અંદરની બાજુ વિકાસ પામતા ચલપૂજન્યુ માતૃકોષો છે એને રક્ષણ આપવાનું કામ કરે છે અને પોષણ આપવાનું કામ કરે છે. જે પૂજન્યુ ધાનીની બાજુની રચના જે ખાલી રહી જતી હોય જેને એન્થેરેડિયલ કેવિટી અથવા તો પૂજન્યુ ધાની કોટર તરીકે ઓળખવામાં આવે છે, જેમાં થોડોક ભાગ કોષો વગરનો હોય છે, એ ચેમ્બર જે છે એ ચેમ્બર ખાલી રહેતું હોય છે અને સૌથી ઉપર ટોચ ઉપર એન્થેરેડિયલ પોર આવેલું છે જેને પૂજન્યુ ધાનીનું છિદ્ર તરીકે ઓળખવામાં આવે છે, જ્યાંથી ચલપૂજન્યુઓ છે એ ચલપૂજન્યુઓ વિકાસ પામે છે. અંદરની બાજુએ જે ચલપૂજન્યુઓ વિકાસ પામે છે એ ચલપૂજન્યુઓ દ્વિપક્ષમીય હોય છે. મિત્રો, ટેલિટોપ કેમેરાની એક આકૃતિ છે આપની સમક્ષ હું અત્યારે બતાવું તો આપ ત્યાં ટેલિટોપ કેમેરાની જે ફિગર છે એમાં નજર કરશો તો અહીંયા ચલપૂજન્યુ કોમા જેવા આકારનું છે, એટલે સર્પિલ આકારનું છે. એની ટોચ ઉપર 2 પક્ષમો આવેલા છે, બંને પક્ષમો સરખી લંબાઈના છે અને આ ચલપૂજન્યુ અંદરની બાજુએ એક કોષ કેન્દ્ર ધરાવે છે, કોષ રસ ધરાવે છે અને કેટલાક પોષક તત્વો સાથે એની બાહ્ય દિવાલ આવેલી હોય છે. આવા ચલપૂજન્યુઓ સર્પિલ જેવા આકારના વિકાસ પામે છે. જે મિત્રો આપણે સ્લાઇડની અંદર જોઈએ કે ક્યાં વિકાસ પામે છે તો સ્લાઇડની અંદર જે ચેમ્બર છે એ ચેમ્બર જે છે ચેમ્બરની અંદર ચલપૂજન્યુઓ પરિપક્વ અવસ્થાએ અંદર બધા જ વિકાસ પામે. હવે એ જ્યારે વિકાસ પામે ત્યારે અંદરની જે પેલી ઝિગઝાગ દિવાલ છે એ દિવાલો નષ્ટ થાય છે, એ દિવાલો ઓગળી જાય છે. ચલપૂજન્યુઓ જે ચોરસ આકારના છે એ બધા પરિવર્તિત થઈ અને સર્પિલ આકારના બને છે અને સર્પિલ આકારના બન્યા બાદ બધા જ અસંખ્ય ચલપૂજન્યુઓનો જથ્થો જે છે એ જથ્થો આખા કોટરની અંદર કે ચેમ્બરની અંદર ચેમ્બરને ભરી દે છે અને પક્ષમલ હોવાના કારણે બધા અંદર હવે પ્રચલન પણ કરી શકે છે, કારણ કે પક્ષમોનું કાર્ય પ્રચલન કરવાનું છે મિત્રો, એટલે પ્રચલનની પ્રક્રિયા પણ ચાલુ થશે. નેક્સ્ટ આપણે જોઈએ કે હવે આગળ જતાં કઈ પ્રોસેસ થશે. તો પહેલાં હવે એનું સ્ફોટન થવું જરૂરી છે. તો ડેહિશન ઓફ એન્થેરિડિયમ. તો જ્યારે ચલપૂજન્યુઓ વિકાસ પામી ગયા છે ત્યારે હવે એની જે અગ્રસ્ત દિવાલ જે પોર છે એ પોરની ઉપર ઢાંકણ કોષો આવેલા છે અને એ ઢાંકણ કોષો જે છે એ ઢાંકણ કોષો ખુલવા જરૂરી છે. જો ખુલે તો જ અંદરથી ચલપૂજન્યુઓ બહાર આવી શકે. તો મિત્રો, અંદરની જે ચલપૂજન્યુનું કોટર છે એન્થેરિડિયમનું, એ કોટરની દિવાલોની અંદર જ્યારે બાજુની દિવાલો ઓગળી જવાથી શ્લેષ્મ ભરાય છે અને શ્લેષ્મ ભરાવાના કારણે એની સાંદ્રતા વધે છે, જેથી આજુબાજુના કોષોનું પાણી અંદર દાખલ થાય છે. અંદર દાખલ થાય એટલે પાણીનો ભરાવો થતાં એ ઉપરની બાજુએ દબાણ કરે છે. હવે દબાણ થતાં જે કોષો નબળા હોય એ તૂટવાની શરૂઆત કરે અને સામાન્ય રીતે પૂજન્યુ ધાની જે છે પૂજન્યુ ધાનીની રચના જેવી હોય છે કે જે એરપોર ઉપર ટોચ પર આવેલું હતું તે જ કોષો નબળા હોય અને તે કોષો ઉપર દબાણ આવતા એ તૂટી જાય છે અને તેને ચલપૂજન્યુ મુક્ત કરવાનો માર્ગ કહેવાય. અને આ પ્રકારે કોષો તૂટવાની જે પ્રક્રિયા છે એને આપણે પૂજન્યુ ધાનીના સ્ફોટન તરીકે ઓળખાવીએ છીએ. હવે મિત્રો, પૂજન્યુ ધાનીનું સ્ફોટન થાય એટલે એ છિદ્ર ખુલ્લું થાય.
એ પાણી એના સંપર્કમાં આવે અથવા તો વાતાવરણના જે ઝાકળ બિંદુઓ છે એના સંપર્કમાં આવે એટલે એ સુકાઈ ઉપર પડેલું પાણી જે છે ચલપૂજન્યુને પ્રચલન માટેનું માધ્યમ બની જાય છે અને એની સાથે પાણી જે મળે ત્યારે એ શ્લેષમાં ઓગળી જાય અને શ્લેષમાં ઓગળવાથી પણ એ ચલપૂજન્યો એમાં પ્રચલન કરે છે. તો એ પ્રચલન કરતાં હવે એની સાથે વિકાસ પામતા ફિમેલ રિસેપ્ટેકલ જે છે એમની નજીક જવા માટે પ્રયત્ન કરશે. તો હવે આપણે સેકન્ડ પાર્ટની અંદર ફિમેલ રિસેપ્ટેકલ જોઈએ. તો આ નેક્સ્ટ સ્લાઇડ આપણને જે બતાવી છે એ ફિમેલ રિસેપ્ટેકલની છે કે જે માદા પ્રજનનક અથવા તો સ્ત્રીજન્યુધાની તરીકે ઓળખાવીએ છીએ. ફિમેલ રિસેપ્ટેકલ સદંડી છે. આપણે મિત્રો નામ નીચે જોઈએ સ્ટોક લખેલું છે તો એ દંડ જેવી રચના ધરાવે છે અને સુકાઈની બહારની બાજુએ તે આપણને જોવા મળે છે. થોડી વૃદ્ધિ કરે છે. આ ફિમેલ રિસેપ્ટેકલની ઉત્પત્તિ પણ અગ્રીય કોષોમાં વર્ધનશીલ કોષોના વિભાજનથી ઉત્પન્ન થયેલા ડેરિવેટિવ્સ સેલ જે હોય છે એ ડેરિવેટિવ્સ વ્યુત્પન્ન કોષો જે હોય એનાથી જ ઉત્પન્ન થાય છે અને અગ્રીય વૃદ્ધિ ચાલુ રહે છે. એટલે ફિમેલ રિસેપ્ટેકલ પણ સામાન્ય રીતે સુકાઈની મધ્યમાં અથવા તો અગ્રભાગની નજીક જોવા મળે છે. એ રિસેપ્ટેકલ છે એ સામાન્ય રીતે 3 થી 7 લોબ ધરાવે છે. એટલે કે આવી બહિર્ગોળ ઉપસેલી રચનાઓ જોવા મળે આપણને અને એ બહિર્ગોળ ઉપસેલી રચનાઓ સુકાઈની બહાર સદંડી રચનાઓની સાથે જોવા મળે. એની સેક્શન વાઇઝ રચના જે છે એ પણ સામાન્ય રીતે સુકાઈ જેવી જ છે અને બાજુની અંદર આપણે જે બતાવ્યું છે એ સ્ત્રીજન્યુધાની છે. મિત્રો અહીંયા ફિમેલ રિસેપ્ટેકલની અંદર 3 થી માંડી અને 10 કે 9 જેટલા લોબ્સ જોવા મળતા હોય અને દરેક લોબ્સની અંદર એક સ્ત્રીજન્યુધાની આવેલી હોય છે. સ્ત્રીજન્યુધાની જ્યારે યંગ સ્ટેજમાં હોય ત્યારે એની નેક ઉપર રહેતી હોય છે અને એગનો ભાગ છે તે અંદરની તરફ રહેતો હોય છે, ખૂંપેલો રહેતો હોય છે. એટલે સમગ્ર સૂર્યપ્રકાશની દિશામાં જે આકૃતિ બતાવી છે એવી જ રીતે જોવા મળે. સ્ત્રીજન્યુધાનીના મુખ્ય 2 ભાગ છે. રાઇટ હેન્ડ સાઇડની અંદર આપણે જે નામકરણ કરેલું છે નેક, એ નેકનો ભાગ છે એ ઉપરથી નીચે સુધી આવે એને નેક કહેવાય, ગ્રીવા. અને એના પછીનો જે ગોળાકાર ભાગ છે ફૂલેલો એને વેન્ટર તરીકે ઓળખવામાં આવે છે. સમગ્ર સ્ત્રીજન્યુધાની મિત્રો ચંબુ જેવો આકાર ધરાવે છે. કેમેસ્ટ્રીમાં તમે જે ફ્લાસ્ક જેને કહો છો રાઉન્ડ બોટમ ફ્લાસ્ક એટલે કે ચંબુ જેવી રચના છે. ઉપરથી જે સાંકડી હોય